ફેર ફૂદડદી ફરીને ફેંક્યું બાહુબળમાં બાણ એક, અઘ્રિતા મંત્રને લીધે બાણ થયા અનેક, તે બાણ સૌના હૃદયે વાગ્યા, પ્રાણ જ ઊંચા ચડ્યા, વૃદ્ધ યુવાનને બાળક વયના ધડી ધડીને પડ્યા. તવ અભિમાન્યું એમ ધાર્યું, ઘડી કેડે શું થાય, દેહ મારો હોય કે ન હો તે વાત કેમ કળાયો, અત્યારે હાર્યા મુજથી પણ જીત્યા એવું કહેશે, પણ છેવટે છોડવા પડ્યા તે નિશાની શું રહેશે. એમ ધારી પવનાસ્ત્ર મૂક્યું સૌને નિશાની આપી, સર્વે જણાની ડાબી મગની મૂછ અકે કાપી. પછી પોતે ઊભો રહ્યો છે એ ઘડી બેઠાયો, જે જની મૂર્છા વળે તે જીવ લઈ નાસી જાય. જય જઈને કોઠામાં પેસે એમ ઉઠી ગયા સર્વ, તે દેખીને અભિમન્યુના મનમાં પેઠો ગર્વ. કેવા હાર્યા સૌ મારાથી એમ થયો મન શુભ, રથયું પર ધનુષ ઊભું રાખી છેડે મુઠ્ઠી દઈ ઊભો, ધનુષના છેડા પર મુઠ્ઠી પર ધર્યું ડાચું, વાંકો વળી હડપચી દઈ ઊભો, કાળજુડું નહીં કાચું. કૃષ્ણ પ્રભુએ પાતાળે જાણ્યું દાજુ અંતકરણ, શા કારણથી ભાણેજ મારો પામતો નથી મરણ. એમ કહી જોયું જ્ઞાન દ્રષ્ટિએ પોતે જુગદાધાર, તવ સમજાયું રક્ષા કરે છે કુંતા સતી નો તાર. વલણ રક્ષાનો જે તાર છે તે કરે છે રક્ષાય, વધે વલ્લભ શ્રોતા સુણો ત્યાં શું કર્યું જુગદાધાર. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય, જગતના નાથ કી જય. કડવો 53મો. વૈશંપાયે એણી પેર બોલ્યા સુણ જન્મે જયરાય, વિસ્તારી તુજને સંભળાવું કુંવર મરણ મહિમાય. કૃષ્ણ પ્રભુએ એમ જ ધાર્યું ચાહે તે મરે મથી, પણ રક્ષાનો તાર તેથી એ મરવાનો નથી. કઠોર કસ ધનુષ સરસો વીંટી મૂક્યો છે તાર, તે તાર મારે તોડવો પડશે એમ કર્યો વિચાર. આખું જગત જન્મે મરે તે સૌ મારી મતી, નાનું મોટું મરે તો હું નિમિત્ત લેતો નથી. કે ઘડીએ કોઈ ત્રિદોષે, કોઈ ક્ષયથી કોઈ તાવે, એવું નિમિત્ત રોગને માથે પણ મુજને નવાવે. આચો તો મારે લેવું પડશે વિચાર્યું વિશ્વના ભૂપે, એક સ્વરૂપે રથા કે છે બીજા ઉંદર રૂપે. ઉંદરનું રૂપ લઈને પોતે પૃથ્વીમાં પરવર્યા, અભિમન્યુના રથ નીચે આવીને ચાળા કર્યા. આડા અવળા ઊંચા નીચા કૂદે છે ભગવાન, તેની રમત જોવા લાગ્યો અર્જુનનો સંતાન. તેમ તેમ પ્રભુ ગમ્મત કરતા રથે ચડવા લાગે, અભિમન્યુ તવ સ્થિર ઊભો રખે ને રમત ભાંગે. એવે એના ચરણ વચમાં આવ્યા વિશ્વના ભૂપ, કુંવરે જાણ્યું શું કરે તે જોવા થઈ ગયો તદરૂપ. તેમ તેમ વિશેષ ગમ્મત કરે પોતે નંદ કિશોર, આડી અવડી ખાઈ ગુણાટો ચડે ધનુષની દોર. નીચે ઉતરે ઉપર ચડે ભાણેજના એ દંભી, અભિમન્યુનો કાળવ્યો તે પોતે રહ્યા છે થંભી.
દોર ઉપર ચડતા ઉપર ચાલ્યા જ્યાં રક્ષાનો તાર. કુંવર ટક ટક જોયા કરે છે અર્જુનનો કુમાર. તે તર દેખી કૃષ્ણ પ્રભુએ રીસ ગણેરી વ્યાપી. ચા ચડાવીને પણસ ધનુષ્યની તાતણા સહિત કાપી. એટલે ધનુષ તર છોડ્યું છટકીને સીધું ગયું. અભિમન્યુની હડપચીમાંથી તાળવામાં પેસી ગયું. માથામાંથી એક હાથ નીકળ્યું તાળું ખોડી બાર. એ હેલકારાથી ઉચળ્યો ઊંચો મથોડાચાર. આંખોના ડોળા લબડી પડ્યા પ્રાણ જો ઊંચો ચડ્યો. હાથ પગની નસો ખેંચાડી તરફડી ભૂમિ પર પડ્યો. તેવું દેખી જયદ્રથ બોલ્યો છત્રપતિ તમે જુઓ. આપણા માર્યા વિના એક તો અભિમન્યુ મૂવો. દુર્યોધને ડોકું કાઢી કુંવર જોયો બાળી. ગુરુ પ્રત્યે કહેવા લાગ્યો હું તો છું ભાગ્યશાળી. પછી ગાંટો કાઢી બોલ્યો ક્યાં ગયા સૌ કુમાર. આપણા 469 ઝટપટ નીકળો બાર. જાઓ જઈને એ છોકરાને તલવાર ના દો ઝટકા. અંગ એનું અગ્નિ નવ પામે તેવા કરી દો કટકા. એવી આપી આજ્ઞા કે ઉપડ્યા કુમાર. 99 બાઈના દીકરાઓએ હાથમાં લીધા હથિયાર. એટલે ગુરુ દ્રોણ બોલ્યા આ શું કરે નીચ કર્મ. મરતાને સીધ માર મરાવે અતિ થશે અધર્મ. આ જગ્યાએ આપણે કોઈએ ઊભા રહેવું ન ઘટે. નાનામાં નાનું છોકરું મૂવું ચાલો મોટા ન વટે. દુર્યોધન કહે નહીં મહારાજા દાવ ખરા ધરવા. નિશાની એની હાથ ન આવે એવા એવા કટકા કરવા. દ્રોણ કહે છોકરું એના બાપને લાકડે બાળશે. તેમ છતાં અધર્મ કરે છે તે ફળ તને મળશે. દૃષ્ટ કહે ભોગવી લેશું દીકરા તત્પર થાવો. 7000 આ કોઠાના યોદ્ધા સાથે જાઓ. તવ 469 પુત્રો 99 ભાઈના જે હ. 7મા કોઠામાંથી નીકળ્યા મહાબલ્યા સુત તે હ. કરવત કુહાડા તલવારો કાપવા માટે લાવ્યા. તેમની સાથે 7 સહસ્ત્રો યોદ્ધાઓ ચાલી આવ્યા. ગભરાયેલો કુંવર પડ્યો છે મોઢેથી નવ બોલાયો. ડોળા બે નીકળી પડેલા નેત્રે નવ દેખાયો. તેને આવી દેવા માંડ્યા તલવારના ઝટકા. કુંવરના લાંબા કર કરી કુવાડેથી કરે છે કટકા. અભિમન્યુ તરફડવા લાગ્યો વેદના નવ વેઠાય. બોલાય નહીં દેખાય નહીં વનમાં બહુ મૂંઝાયો. અરે રે મને મરતાને માર્યા દૃષ્ટને દયા સાની. વગર મારીએ ઘડી બે ઘડીએ થવાની જીવની હાની. એ રીતે મનમાં કલેશ કરતો પરણ્યાણે મરણ. સૂતા સૂતા સૂર્ય ભરાવ્યો ફેરવ્યો આગો ચરણ. એવામાં એક રથનું પાંડું પડેલું અંગૂઠે આવ્યું. અંગૂઠા પર જોર કરીને તેને ચાકે ચડાવ્યું. પછી બળ કરીને નાખ્યું હોલવવા બધી રીસ. તે પંડું ચાક ચડેલું ફર્યું છેટ્યા સૌના શીશ. 469 પુત્રો કૌરવ કેરા જેહ. ધડ મસ્તક જુદા થઈ થઈ મરણ પામ્યા તેહ. તેમની સાથે 7000 યોદ્ધાઓ પામ્યા મરણ. તે દેખીને ખુશ થયું દ્રોણનું અંતઃકરણ. જો દુર્યોધન અધર્મ કેરા ફળ નીકળ્યા ભારી. દુર્યોધન તે તેમાં શું થયું હુવા તો ખાસડે મારી. 99 ભાઈ રડવા લાગ્યા ગુરુ મહારાજ જુઓ. સર્વને મનાવવા રાજીયા ભાઈ કેમ નો જુમુઓ.
દૃષ્ટ કહે મારો પણ મુવો તેમાં શું વંશ જાણો, આપણે જો જીવતા હોઈશું તો ઘણા દીકરા થશે. એવી અપ્સરા સ્વર્ગની વિમાન લઈને આવી, અભિમન્યુનો જીવ કાઢી પોપટ દીધો બનાવી. તેને લઈને સ્વર્ગે ચાલી, ખોડ્યું રહ્યું ધરણ, હાલ તો કુંવર બંધ થયો, દૃષ્ટએ જાણ્યો મરણ. પછી છત્રપતિ એમ બોલ્યો આયુધ ઝાલો હાથે, જયદ્રથ બનેવી મારા આ કોઠો તમારા માથે. માટે તમે એકલા જાઓ, હિંમત મનમાં રાખો, એ છોકરાના ખોડિયાના કટકા કરી નાખો. એટલે જયદ્રથ ખડગ લઈને તરત નીકળ્યો બહાર, અભિમન્યુના મળદાને જય દેવા માંડ્યો મારો. પ્રભુએ જાણ્યું ભાણેજ મુઓ પછી કેવું કામ કીધું, હાથીના દૈત્યનું ત્યાં બર હરીને લીધું. એવામાં વાયુનંદને દારૂણ દૈવત દાખ્યું, હાથીના બે ચરણ જાલી શરીર ચીરી નાખ્યું. એવે પાતાળમાં અર્જુનને ફેંક્યું કાળજ્વર બાણ, તે બાણે તાડુકી કેરો નીકળી ગયો પ્રાણ. હાથીને મારી ભીમ નાઠો એકલો કુંવર જાણી, ભત્રીજાની સંભાળ કાઢું એ વાત મન માણી. જાય છે નાઠો મનસુબોમાં તો છલંગ મોટી ભરતો, સાતમા કોઠાની આગળ જોયો જયદ્રથને ઘા કરતો. કુંવરને રથવાનો ડીટો મનમાં પ્રગટ્યો શોક, ઓરે અભિમન્યુ દીકરા કહી મૂકી કારમી પોક. જયદ્રથે તે પોક સુણી મન ભય થયા માઠા, પોતે ને સાતમા કોઠામાં જે હતા તે નાઠા. પછી રે પડી રહ્યો ભીમન્યુનું મળતું ત્યાં ને ત્યાં. ભીમસેન દોડતો પાસે આવ્યો, જોઈ કરે ત્રાય ત્રાયો. પાંડવ દળમાં શબ્દ ગયો ત્યાં આવ્યું સગડું લોક, મરણ જાણી સર્વના મનમાં ઉપજ્યો વંશોક. દેરા ટંબુએ ખબર પહોંચી તવ નાઠા સર્વે રડતા, ઓત્રા સુભદ્રા કુંતાજી પૃથ્વીએ નાખે પડતા. ધર્મને દ્રૌપદી સર્વે એક જ શ્વાસે જાય, અભિમન્યુ જ્યાં પડ્યો છે જ્યાં રડે છે સેનાયો. ત્યાં આવીને મળદું દીતું પડતું નાખ્યું માય, સુત સુભદ્રાએ ખોળે લીધો હૃદય ફાટી જાય. જેને ને તે ઘણું રડવા લાગ્યા સર્વના મનમાં તાપ, હૈયું ફાટે તેમ રડે છે કરે બહુ વિલાપ. વલણ સુભદ્રા બહુ વલવલે પાસે યોત્રાના, કહે વલ્લભ સુણો વિલાપનો વિસ્તાર. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય, ધરતી માતા કી જય, મા દિગેશ્વરી માત કી જય. કડવું 54. મારા જય રે જુલમ આવો નવ કીજીએ લાડકવાયા રે, જને તને દગો નવ દીજીએ મારા જય રે. રજડાવી રણવા તે મુજને લાડકવાયા રે, દયાનો આવી તુજને ઓત્રા રે હડા ઉપર તેલ તાવડી કોણ કેસે રે. હવેથી મુજને માવડી રે, નથી મૂક્યો રે નિશાળે પૂરો તુજને, ખોડે બેસીને કોણ કરશે લાડ મુજને રે. રડી રડીને ખાવા કોણ માગશે, માતા કે તો રે ઊંઘમાંથી કોણ જાગશે, મારા લાડકવાયા રે. તુજ વિના રે શું કરે ઓત્રા લાડકી, તુજ
વિના વધારે પડે મુજવાડકી. ઓ સુવાડા રે આછા ઉંમર ક્યાં ઓઢશો, સેજે સુનાર રે ક્રાષ્ટમાં કેમ કરી પોડશો, લાડકવાયા રે. હવે આવશે રે પાતળથી તાતો તારો, તવ માંગશે કેસે લાવે શું તમારો. તે તાત તારો દેશે મને ઘણું દુખડું, કેસે વંજારે નહીં જુએ મારું મુખડું, ઓ લાડકવાયા રે. હાય બેટા રે રજડાવી માત રાખડી, ક્યાં દેખીશ રે પુત્ર છબી તારી ફટડી. ઓ દેવડા રે કર્મ મારું કઠોર થયું, પુત્ર રૂપી રે રત્નરણમાં રોડાઈ ગયું, ઓ લાડકવાયા રે. ફૂટ્યું ભવિષ્ય રે ચકલું ચૂથાયું મારું, ખોવાયું રમકડું રે પ્રભુ શું બગાડ્યું મેં તમારું રે. બેટા બોલો રે કહી મુખ જાલી હલાવતી, ઓ લાડકવાયા રે. કેમ દયા નથી આવતી મારા જયા રે, બેવું નેત્ર મારે ચૌદાર ધાર છૂટતી, કેમ કેસ કાઢતી રે છાતીને શીશ કૂટતી, ઓ મારા લાડકવાયા રે. છૂટે રુધિર ચતરી ચીરાતી ચામડી, કુંતા દ્રૌપદી રે ધર્મ રડે ઘણું તે ગડીઓ, લાડકવાયા રે. ઘટોર ગચ્છ રડે છે જોડમાં ખોડ પડી ગઈ મારી બુદ્ધિ રે, ચોથે કોઠે કઠોરી થઈ મારા જયા રે. વીરા મારા રે તારું બોલ્યું મેં ન ધર્યું, હું રીસાયો રે એટલું ભૂંડું મેં તો કર્યું, વીરા મારા રે. બંધુ બોલણો રે તો પણ પોતાની બાય છે, શોધું સગડે પણ હવે વીરો ક્યાંય છે, વીરા મારા રે. એમ રડતો રે પડતો ભૂમિમાં દુખતી, ભીમ ગભરાયો રે બોલી શક્યો નય મુખથી, ઓ લાડકવાયા રે. આવશે અર્જુન રે તેને સુમોઢું દેખાડીએ રે, તેના કરતા રે પહેલેથી કાયા પાડીએ રે, ઓ લાડકવાયા રે. વલણ એમ સર્વજન તડવડે થઈ ગયો પતિપાત, વધે વલ્લભ તે વેશમે ઓત્રા કરે વિલાપ, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો ભાઈ સુંદર શ્યામ કી જય, મા ધરતી માતા કી જય. કડું 55. મુજ સામું જરા જુઓ મારા કંથજી, સુનવું ન થઈને કેમ પોડ્યા છે નાથ જો. નથી હાલતા કે નથી બોલતા, કયાથી તમને પડી દિલ સાથ જો. જોરી સહાય તો મનાવું નાવલા, પણ યા વેળા સો મારો ઉપાય જો. દુઃખ દરિયામાં ડૂબાડી તે પિયુજી, તારા પેલા કેમ ન પડી મુજકાય જો. હાય હૈયામાં ઉઠે છે બહુ હોડીઓ, બે ઘડી માટે સિદ્ધ કયો મેળાપજો.
કર્મ મારું ફૂટી ગયું રે અત્યારથી, હાય રડ્યો મને કેમ નો દસ્યો સાપજો. નિર્દય થઈને પોડ્યા મુજને મૂકીને, કાળજડામાં કાંઈ આવી દયાજો. નિર્ધાર હું નારી તમારી નાવલા, કેવી રીતે દિવસ મારા જાયજો. હો ભૂખી તરસી તે ખબર કોણ પૂછશે, જોઈતું મુજને લાવીને આપશે કોણ જો. હઠ કરી માગવાનું મારે ન કહ્યું, હૈયા ધારણ ભાંગી ગઈ બધી હોંશજો. કોની આગળ કહીશ રડીને દુખડું, તમ વિના મારે દુખે નો દાજે કોઈ જો. પાપી પ્રાણ તું કેમ જતો નથી, કહી દડી પડી બેભાન અબળા બાળજો. વલણ બેભાન થઈ ધરણી દડી, સર્વ કરે ત્રાય ત્રાય. વ્યાસ વલ્લભ વાણી વધે, પાતાળમાં શું થાય સિયાવર. રામચંદ્ર ભગવાન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય. આજ કે આનંદ કી જય, બોલો વૈકુંઠ ધામ કી જય. કડવું 56. વૈશંપાયે એણી પેર બોલ્યા, સુણ જન્મે જયરાય. વિસ્તારી તુજને સંભળાવું દોણ પર્વ મહિમાય. પાતાળમાં પાપીને માર્યો અર્જુને જે વાર, તે સમયે બ્રાહ્મણ આવ્યા કરતા જય જયકાર. વિપ્રોને પાર્થ પાયે પડ્યો ને પછી માગી વિદાય. બ્રાહ્મણોએ આશીષ દઈ દીધી જે આજ્ઞાયો. તો પૃથ્વીની પ્રાર્થના કીધી અર્જુનને સામર્યા. બ્રાહ્મણોનું કૃષ્ટ કાપી ભૂમિમાં નીકળ્યા. એવે રથ ભૂમિમાં નીકળ્યો તો સુકન થયા કુડા. ધજા ઉપર કાગ બેઠો ભય ભાષ્યા બહુડા. અર્જુન કહે એમ કેમ થાય ઓરે જગ જીવનના, મને એવું ભાસે છે કાંઈ કુંવર ને વિઘન. કૃષ્ણ તે મુજને પણ પાસે સી થશે મારી ગતિ. લો પારથ તમે હાકો, હું હાંકવાનો નથી. એમ કહી પ્રભુ રથમાં સૂતા અર્જુને અછોડા ચાલ્યા. ચાબુક મારી અશ્વત્થમ કર્યા, વાયુ વેગે તવ ચાલ્યા. કુરુક્ષેત્ર લગભગ આવ્યા, જાણ્યું સૈન્યને લોક. કોઈ નો ડરશો અર્જુન આવ્યા પુણ્ય શ્લોક. ધર્મ કઈ ઘાટા કાઢી રડશો, પાર્થને થશે જાણ. તો તે આપઘાત કરવાનો કરશે પોતાનો પ્રાણ. દયા દયા 10-20 યોદ્ધા અર્જુન સમજાવો, એકાએક ચમકે નહીં તેવી રીતે સમજાવીને લાવો. તો 10-20 જણા સામા ચાલ્યા, સમજાવવાનું કામ કીધું. તે વેળા સૈન્યમાં કુંવરને વસ્ત્ર ઓઢાડી દીધું. વાયુ વગે દોડતા આવ્યા, રથના ઘોડા બળ્યા. સમજાવવા સામા ગયા, તે જઈને તેમને મળ્યા. હા પાર્થ ધીરા થાવો, નર કહે ઘરમાં કેમ. યોદ્ધા કહે કાંઈ ન ગભરાશો, સર્વે છે કુશળ છે. એમ કહીને રથ જહાં રોક્યો, અર્જુન વેમે ભર્યો. માટે રાસ પરોણો મૂકી રથ પરથી ઉતર્યો. કોઈ ન રોક્યો એ ન રોકાયો, દડબડ મૂકી દોડ. પોતાનું જ્યાં સૈન્ય જ બેઠું ત્યાં આવી ચડી ચોટ. હા કહીને ધીરજ દેવા લાગ્યા સૈન્યનો લોક. સુભદ્રાથી રેવાયું નહીં, કારમી મૂકી પોક. અર્જુને બધું સૈન્ય જોયું, આંસુ વયા લોચન. પછી કહ્યું ઓ ગોંજારી લાવ માર
રોતન. એમ કહીને પાસ ગયો, ભાંગ્યું મારું ગરસૂત્ર. વસ્ત્ર ઉપાડી સબ જોયું તો દીઠો પોતાનો પુત્ર. બોલો, પુત્ર દીઠો પોતા તણો લાડકવાયો અભિમાન. કહે વલ્લભ તે જોઈને બની ગયો બેભાન. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય, દ્વારિકાધીશ કી જય. કડવું 57. મારે બોલ્યા વૈષમ પાયે વચન, તું સુણ જન્મે જય રાય. હારે દીઠો દીકરો ગભરાત ચડ્યો, હાય કહી પૃથ્વી પર પડ્યો. હારે મારું કર્મ ગયું આજ ફૂટી, બધા ભવની આશા તૂટી. હારે હું તો જાણતો હતો મન એવું, હાલ જેમ તેમ લગાવી લેવું. હારે મારો આજ કાલમાં મોટો થશે, તવ ઉપાધિ મારી જશે. હારે હતિયા કે ભાગ્ય મળશે, મારો પુત્ર મને આવી મળશે. હારે પછી બેલ થવાની મારે, ચિત્ત ચિંતા સૌ તળતે વારે. હારે એવી આશાએ મેં કાઢ્યા દાડા, તેમાં ગ્રહો પડ્યા આડા. હારે કોઈ વિખ દે તો પીને ઓઢું, ભાઈ ભાઈ કેતા સુકાતું મોઢું. હારે મારો કાલું કાલું બોલનારો, હારે ઉડી ગયો પુત્ર ક્યારો. હારે મને ધીરજ નો દેનારો, સુરવીર સુત યશ લેનારો. હારે ખોડે બેસી મીઠું ઉચરતો, ડાઈ ડાઈ વાતો બહુ કરતો. હારે હતો નાનો ને ડાપણ મોટું, મારું જીવતર કરી ગયો ખોટું. હારે દીકરો બહુ લાડ કવાયો તું તો, મને દગ દઈને શું સૂતો. હારે બેટા જન્મ તણ તું નિરોગી, કેમ બાપને રાખ્યો વિયોગી. હારે દીકરા મોલ કલ્યો મને પાતાળ, હવે આ શું કરી બેઠો બાળ. હારે માર વાત તણો વિશ્રામ, કેમ સૂતો છો દીકરાયામ. હારે એમ કહીને ઢંડોળે, ખેંચી ખેંચીને લઈ ખોડે. હારે તવ સુભદ્ર ગહી રાખે, નર નિરાશા બહુ નાખે. હારે તો 14 આંસુ ભરતો, સુભદ્રા ઘાલ્યું ગોંજારી. હારે મને ઘૂંટણીએથી બેસાડ્યો, બાપ બેટાનો વિયોગ પડ્યો. હારે તારું કર્મ થયું રે કઠોરું, સીધયુતા જવા દીધું તે છોરું. હારે તારું કાળું મોઢું શું લઈને બેઠીને 100 પગલાની ઘરમાંની પેઠી. હારે મને કાઢી નાખ્યો વેણ બાર, બળ્યું ઘર બારને સંસાર. હવે પ્રાણ હું મારો તજીશ, કહી પાછળ પસડ્યું શીશ. હારે બેઉ ભુજે છાંટી નાખી જોડી, બહુ રુધિર છોડો ઉડી. હારે પોતે મરવાની ઈચ્છા કીધી, એણે જીભડી દાંતમાં લીધી. હારે હાય હાય સર્વે સૈન્ય ભાખે, છાતી મસ્તક કૂટી નાખે. વલણ ત્રાસ ગણો વર્તાઈ ગયો, થઈ રહી કૂટાકૂટ. કહે વલ્લભ તે વેશમે, ત્રાસની લૂટા લૂટ. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય, દ્વારિકાધીશ કી જય.